अस्सलामु अलैकुम। गणित धोरण 9। विद्यार्थी मित्रों, आपने गणित विषय में आज प्रकरण 6 रेखाओं अने खूणाओं नो अभ्यास शुरू करी। आप रेखाओं अने खूणाओं विषय प्राथमिक धोरणों में अभ्यास करता आव्या छो। आ प्रकरण में आपने रेखाओं अने खूणाओना आधारित केटलाक दाखला अने तेना पर आधारित केटलाक प्रमेयोनो अभ्यास करशुं, जेनाथी तमे रेखाओ द्वारा रचाता विविध प्रकारना खूणाओ विशे खूब सारी माहिती प्राप्त करी शकशुं। सौ प्रथम आपणे रेखाओ अने खूणाओ माटे एनो जे प्राथमिक परिचय छे, जे तमे प्राथमिक धोरणोमां अभ्यास करीने आव्या छो, तेना विषे बात करिए, जेथी स्वाध्यायना दाखला करवामां आ मुद्दा आपने उपयोगी रहे। आप तमाम विद्यार्थी मित्रों ने खास विनंती छे के ज्यारे आपने सामे स्क्रीन पर कोई मुद्दा मुकवामां आवे तो तमारी नोटबुक में अवश्य तेनी नोंध करो अने तमारू पाठ्यपुस्तक साथे खुल्लू राखो। खूब ज ध्यानपूर्वक तमे विडियोनो अभ्यास करो, जेनाथी जे मुद्दा तमारे समक्ष मुकवामां आवे छे तेने तमे सरळताथी समझी शको। रेखाओ अने खूणा परिचय। रेखाखंड, प्रथम आपणे रेखाखंड एटले शुं तेनी व्याख्या अने समजूती मेळवी। बे अंत्य बिंदुओ वाळा रेखाना भागने रेखाखंड कहे छे। अहीं तमारी पासे एक आकृति आपेली छे। आ आकृतिमां आप जुओ तो रेखानो एक भाग जेने आपणे रेखाखंड कहीए छीए ते दर्शावेलो छे, जेना बे अंत्य बिंदु होय अने ए अंत्य बिंदुओ वच्चेना तमाम बिंदुओनो गण एने आपणे रेखाखंड तरीके ओळखीए छीए। अहीं आपणे रेखाखंड ए बी आकृतिमां दर्शावेलो छे। किरण, एक ज अंत्य बिंदु धरावता रेखाना भागने किरण कहे छे। अहीं जुओ, तमने जे आकृति आपेली छे ते किरणनी छे। एक ज अंत्य बिंदु होय अने तेनो बीजो अंत्य बिंदु आपणे नक्की करी शकता नथी। एक ज अंत्य बिंदु वाळो रेखानो जे भाग छे तेने किरण कहेवामां आवे छे। समरेख बिंदुओ अने असमरेख बिंदुओ, जो त्रण के ते त्रण थी वधारे बिंदुओ एक ज रेखा पर आवेला होय तो ते बिंदुओ ने समरेख बिंदुओ कहेवाय छे, अन्यथा तेने असमरेख बिंदुओ कहेवाय छे। अहीं तमारी पासे समरेख बिंदुओ दर्शावेला छे, जे एक ज रेखामां आवेला होय तेवा बिंदुओ ने समरेख बिंदु कहे छे, अने जे बिंदुओ एक रेखामां आवेला नथी तेवा बिंदुओने असमरेख बिंदु कहे छे, जेने तमे सरळताथी समझी शको छो। खूणो, बाजुओ अने शिरोबिंदु। ज्यारे सामान्य अंत्यबिंदुवाळा बे किरणोनो उद्भव थाय त्यारे खूणो बने छे। अहीं खूणो बनावता किरणोने खूणानी बाजुओ अथवा भूज कहेवामां आवे छे, अने सामान्य अंत्यबिंदुने खूणानुं शिरोबिंदु कहेवाય છે। અહીં સામાન્ય અંત્યબિંદુ બી વાળા બે ભિન્ન કિરણો બી એ અને બી સી ખૂણો એ બી સી બનાવે છે। અહીં જો જે આકૃતિ આપેલી છે એની અંદર ખૂણો એ બી સી દર્શાવેલો છે। આમાં આપણે જોઈ શકીએ છીએ કે બિંદુ બી એ બિંદુ બી છે। બે કિરણો બી એ અને બી સી બંને કિરણોનું અંત્યબિંદુ અથવા સામાન્ય બિંદુ છે, જેને આપણે ઉદ્ભવ બિંદુ અથવા ખૂણાનું શિરોબિંદુ કહીએ છીએ। અને બીમાંથી જે બે કિરણો નીકળે છે બી એ અને બી સી, આ બંને કિરણો છે તેને ખૂણાના ભૂજ અથવા ખૂણાની બાજુ કહેવામાં આવે છે। ખૂણાના પ્રકાર, હવે આપણે ખૂણાના જુદા જુદા પ્રકારની ચર્ચા કરી। સામાન્ય રીતે ખૂણાના પ્રકાર તેના માપના આધારે નક્કી કરવામાં આવે છે।
काटकोण जे खूणा नु माप 90 अंश होय ते खूणा ने काटकोण कहेवाय छे। आकृति आपेली छे तेने जुओ तो खूणो वाय वाय बराबर 90 अंश जे आकृति आपेली छे ते काटखूणानी आकृति दर्शावे छे। अहीं आपणे काटखूणानुं माप 90 अंशनुं छे माटे जे खूणा 90 अंशना हशे तेने काटखूणा तरीके लई शकीए। लघुकोण जे खूणानुं माप 0 થી 90 અંશની વચ્ચે હોય તે ખૂણાને લઘુકોણ કહેવાય છે। હવે અહીં આપણી પાસે લઘુકોણની આકૃતિ આપેલી છે। જે ખૂણાનું માપ 90 અંશ કરતાં ઓછું હોય તે ખૂણાને લઘુકોણ કહેવામાં આવે છે। ત્યારબાદ આપણે લઈએ ગુરુકોણ। જે ખૂણાનું માપ 90 અને 180 અંશની વચ્ચે હોય તે ખૂણાને ગુરુકોણ કહેવામાં આવે છે। અહીં તમને ગુરુકોણની આકૃતિ આપેલી છે જેના પરથી આપ જોઈ શકો છો કે ગુરુકોણનું માપ 90 અંશ કરતાં મોટું હશે અને 180 અંશની વચ્ચે હશે। આવા ખૂણાને ગુરુકોણ કહેવામાં આવે છે। સરળ કોણ જે ખૂણાનું માપ 180 અંશ હોય તે ખૂણાને સરળ કોણ કહેવામાં આવે છે। અહીં તમને સરળ કોણની આકૃતિ આપેલી છે જેના પરથી તમે સમજી શકો છો કે આપેલી આકૃતિ સરળ કોણ દર્શાવે છે। અથવા બીજા શબ્દોમાં યાદ રાખો કે 180 અંશના માપનો ખૂણો હોય તેને સરળ કોણ કહેવામાં આવે છે। વિપરીત કોણ જે ખૂણાનું માપ 180 અંશ અને 360 અંશની વચ્ચે હોય તે ખૂણાને વિપરીત કોણ કહેવાય છે। એટલે કે આપણે જે અત્યાર સુધી ખૂણાના માપ લીધા તે 180 અંશ સુધી લઈએ છીએ, હવે 180 અંશથી 360 અંશની વચ્ચે જે ખૂણા આવેલા છે, જે માપ રહેલા છે, તેવા ખૂણાને વિપરીત કોણ કહેવામાં આવે છે। કોટિકોણ જે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય તે ખૂણાને એકબીજાના કોટિકોણ કહે છે। એટલે કે કોઈ પણ બે ખૂણા આપણે લઈએ, એ બે ખૂણાના જુદા જુદા માપ હોય, પરંતુ જ્યારે તે બે ખૂણાના માપનો સરવાળો કરીએ તો એનો જવાબ હંમેશા 90 અંશ આવે। તો આવી રીતે જે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થતો હોય તે ખૂણાને એકબીજાના કોટિકોણ કહેવાય। જેમ કે જો તમને એમ કહેવામાં આવે કે એક ખૂણાનું માપ 70 અંશ છે તો તેના કોટિકોણનું માપ જણાવો, તો આપ સરળતાથી કહી શકશો કે એક ખૂણાનું માપ 70 અંશ છે, તેના કોટિકોણનું માપ કેટલું હશે? તો બંનેનો સરવાળો કેટલો થવો જોઈએ? 90। એટલે કે તમે 90માંથી 70 બાદ કરો તો કેટલા વધે? 20। તો તમે કહી શકો છો કે 70 અંશના ખૂણાનું કોટિકોણ 20 અંશ થાય। ત્યારબાદ આપણે લઈએ પૂરક કોણ। જે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તે ખૂણાઓને એકબીજાના પૂરક કોણ કહે છે। જેવી રીતે આપણે કોટિકોણની વાત કરી એવી જ રીતે આપણે પૂરક કોણ વિશે જોઈએ। કોટિકોણમાં બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થશે, જ્યારે પૂરક કોણમાં બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થશે। જો એમ કહેવામાં આવે કે 105 અંશના માપનો ખૂણો હોય એનો પૂરક કોણ કેટલો થશે? તો 105 અંશના માપને તમે 180 અંશમાંથી બાદ કરો એટલે કે 105 અંશનો ખૂણો હોય તો તેના પૂરક કોણનું માપ 180 ઓછા 105 એટલે કે 75 અંશ થાય। તો આવી રીતે આપણે ખૂણાના વિવિધ પ્રકારોની વાત કરી જે સામાન્ય રીતે તેના માપ ઉપર આધારિત છે। અભિકોણો સામાન્ય શિરોબિંદુ ધરાવતા બે ખૂણાઓમાં જો એક ખૂણાનો દરેક ભુજ બીજા ખૂણાના ભુજ સાથે મળીને રેખા બનાવતો હોય તો તેવા ખૂણાઓને અભિકોણ કહે છે। આ અભિકોણની વ્યાખ્યા છે। અહીં આપણે જોઈએ કે જ્યારે કોઈ પણ બે અભિકોણ છે એની અંદર જ્યારે પરસ્પર બંને ખૂણાના ભુજ છે એ એક રેખાનું નિર્માણ કરતા હોય ત્યારે તે અભિકોણની રચના કરે છે। અહીં જે આકૃતિ આપેલી છે એમાં આપ જુઓ કે રેખા AB અને રેખા CD
બંને રેખાઓ પરસ્પર બિંદુ ઓ માં છેદે છે, એના કારણે જે અભિકોણ રચાય છે તે ખૂણો એ ઓ સી, ખૂણો એ ઓ સી, અને એની સામેનો ખૂણો ખૂણો બી ઓ ડી, ખૂણો બી ઓ ડી. તો આ રીતે ખૂણો એ ઓ સી અને ખૂણો બી ઓ ડી પરસ્પર અભિકોણ છે તેમ કહી શકાય. ત્યારબાદ આપણે લઈએ પૂર્વધારણાઓ. પૂર્વધારણા વિશે આપણે પ્રકરણ 5માં ચર્ચા કરી ગયા કે એવા સ્વયંસિદ્ધ સત્યો છે કે જેને આપણે સાબિતી વિના સ્વીકારીએ છીએ. જે કિરણનું ઉદ્ભવ બિંદુ રેખા પર હોય તેવા કિરણ અને રેખાથી બનતા બંને ખૂણાઓનો સરવાળો 180° થાય. આ પૂર્વધારણા છે. એને આપણે સમજીએ કે કોઈ એક રેખા છે, એ રેખા પરથી જો કોઈ કિરણનો ઉદ્ભવ થતો હોય તો એ કિરણના કારણે જે ખૂણા બનશે તે બંને પાસ પાસેના ખૂણા આ બંને ખૂણાઓના માપનો સરવાળો 180° થશે, જેને આપણે રેખિક જોડ તરીકે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ આપણે લઈએ પૂર્વધારણા 6.2. જો આસન્ન ખૂણોનો સરવાળો 180 હોય તો તે સામાન્ય ન હોય તેવી બાજુ એક રેખા બનાવે છે. હવે અહીં આપણે જોઈએ કે જો બે આસન્ન કોણ હોય અને બંને આસન્ન કોણનો સરવાળો 180° થાય તો બંને આસન કોણની સામાન્ય ન હોય તેવી બાજુની વાત કરે છે, કે આ જે બાજુ છે એ રેખા બનાવશે. હવે આપણે પ્રમેયની વાત કરીએ. પ્રમેય વિશે આપણે પ્રકરણ 5માં ચર્ચા કરી હતી કે પ્રમેય એ એક શરતી વિધાન છે. અહીં આપણી પાસે પ્રમેય 6.1 આપેલો છે, જેની આપણે વાત કરીએ અને ત્યારબાદ આપણે તેની સાબિતી લઈએ. પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણ સમાન હોય છે. આ પ્રમેય છે જેની અંદર કહેવામાં આવે છે કે પરસ્પર છેદતી રેખાઓથી બનતા અભિકોણ સમાન હોય છે, એટલે કે બંનેના મૂલ્ય સમાન હોય છે. અભિકોણની આપણને 4 જોડ મળે. અહીં આપણે એની સાબિતી લઈએ અને એક એક મુદ્દાની ચર્ચા કરી. સાબિતી. આપેલ વિધાનમાં એ આપેલું છે કે બે ખૂણાઓ પરસ્પર છેદે છે. આથી માનો કે બે ખૂણાઓ, બે રેખાઓ, રેખા એ બી અને રેખા સી ડી પરસ્પર ઓ બિંદુમાં છેદે છે, જે આકૃતિમાં દર્શાવેલ છે. અહીં જે આકૃતિ આપેલી છે એનો અભ્યાસ કરીએ. આકૃતિમાં રેખા એ બી અને રેખા સી ડી પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. અહીં પરસ્પર ઓ બિંદુમાં છેદવાના કારણે આપણે 4 ખૂણાઓ જોઈ શકીએ છીએ. આ જે 4 ખૂણાઓ છે તેના વિશે આપણે વાત કરીએ. ખૂણો એ ઓ સી અને ખૂણો બી ઓ ડી, બીજું ખૂણો એ ઓ ડી અને ખૂણો બી ઓ સી. આપણે સાબિત કરવું છે કે ખૂણો એ ઓ સી બરાબર ખૂણો બી ઓ ડી અને ખૂણો એ ઓ ડી બરાબર ખૂણો બી ઓ સી છે. હવે આપણે આ ખૂણાને કેવી રીતે સાબિત કરશું એની ચર્ચા કરી. કિરણ ઓ એ રેખા સી ડી પર આવેલ છે. આથી ખૂણો એ ઓ સી વત્તા ખૂણો એ ઓ ડી બરાબર 180° થાય, જે આપણે અગાઉ પૂર્વધારણામાં સમજી ગયા કે એક જ રેખા હોય એના એના પર જેનો ઉદ્ભવ બિંદુ હોય તેવું કિરણ, એનાથી જે બે ખૂણા બને તે બંનેના માપનો સરવાળો 180° થાય. શું આપણે ખૂણો એ ઓ ડી વત્તા ખૂણો બી ઓ ડી બરાબર 180° સાબિત કરી શકીએ? તો કરી શકીએ. હા, 1 અને 2 પરથી આપણે લખી શકીએ ખૂણો એ ઓ સી વત્તા ખૂણો એ ઓ ડી બરાબર ખૂણો એ ઓ ડી વત્તા ખૂણો બી ઓ ડી.
આના પરથી તારણ મળે છે કે ખૂણો એ ઓ સી બરાબર ખૂણો બી ઓ ડી થાય. તે જ રીતે આપણે સાબિત કરી શકીએ કે ખૂણો એ ઓ ડી બરાબર ખૂણો બી ઓ સી થાય. તો આવી રીતે આપણે સાબિત કરી શકીએ કે અભિકોણ છે એને બે જોડી મળે છે, એટલે કે ચાર ખૂણા. આ ચાર ખૂણામાંથી જે પ્રત્યેક જોડ બને છે તે સામસામેના અભિકોણો છે, સામસામેના જે ખૂણાઓ છે તે સમાન હશે, એટલે કે બંનેના મૂલ્ય છે એ સમાન હશે, એવું આ પ્રમેયમાં કહેવામાં આવ્યું. હવે આપણે આ પ્રમેય અને જે અગાઉ પૂર્વધારણાઓનો અભ્યાસ કર્યો, તદુપરાંત જે જુદા જુદા પદ અને જુદી જુદી વ્યાખ્યાઓનો અભ્યાસ કર્યો, એનો ઉપયોગ કરી અને સ્વાધ્યાય 6.1ના દાખલાનો અભ્યાસ કરશું. આપ તમામ વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી છે કે આ જે આજનો તાસ છે એ તાસનું આપ ખૂબ જ ધ્યાનથી અવલોકન કરી અને ખૂબ જ ચોકસાઈપૂર્વક આ બધા જ મુદ્દા છે એને તમારી નોટબુકમાં અવશ્ય નોંધી લેજો અને આ બધા જ મુદ્દાઓનું વારંવાર પુનરાવર્તન કરી અને સારી રીતે એનું દ્રઢીકરણ કરજો, જેથી સ્વાધ્યાય 6.1ના દાખલા સમજવામાં આપને સરળતા રહે.